હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા નવા જ ફરાળી ભજીયા અને ફરાળી ચટણી। તો ફ્રેન્ડ્સ, આજ સુધી તમે ફરાળી રેસીપી અનેક ટ્રાય કરી હશે, પણ એક વખત આ નવી રીતે બનેલા ફરાળી ભજીયાની રેસીપી ટ્રાય કરો। મને વિશ્વાસ છે કે તમને બધાને ખૂબ જ પસંદ આવશે। તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા ફરાળી ભજીયા અને સાથે ફરાળી ચટણી। તો ફરાળી ભજીયા બનાવવા માટે અહીંયા મેં 1/3 કપ એટલે પોણો કપ મોરૈયો લીધો છે। આ રીતના મોરૈયો આવે છે, જેને ફરાળી ચોખા પણ કહેવામાં આવે છે, તમે સામો પણ કહી શકો છો। અને 1/4 કપ સાબુદાણા લીધા છે અને અડધો કપ સિંગદાણા લીધા છે। અત્યારે મેં શેકેલા સિંગદાણા લીધા છે। જો તમારી પાસે કાચા સિંગદાણા હોય તો સિંગદાણાને શેકી અને પછી ઉપયોગમાં લેવાના। તો પહેલાં તો આપણે મોરૈયો અને સાબુદાણા બંને પીસી લેશું। તો જેના માટે એક મિક્સર જાર લીધો છે। મોરૈયો અને સાબુદાણા પીસી લીધા પછી આપણે આ એ જ રીતે સિંગદાણા પણ પીસી લેશું। તો અહીંયા મોરૈયો અને સાબુદાણા પીસી લીધા છે। તો બંનેનો ફાઇન પાવડર નહીં કરતા, થોડો આ રીતે દરદરો પાવડર રાખેલો છે। એ જ રીતે સિંગદાણા પણ પીસી લીધા છે, પણ સિંગદાણા મિક્સરમાં પીસવા ટાઈમે મિક્સરને કન્ટિન્યુ નહીં ચલાવતા, પલ્સ મોડ પર ચાલુ બંધ કરતા પીસવાના, જેથી આપણે સિંગદાણામાંથી તેલ અલગ ના પડે। જો તમે એકદમ મિક્સર ચલાવશો તો સિંગદાણામાંથી તેલ અલગ પડશે અને આવી રીતના ફાઇન પાવડર તૈયાર નહીં થાય। તો પીસેલા સિંગદાણાનો ભૂકો પણ આપણે પીસેલા સાબુદાણા અને મોરૈયા સાથે મિક્સ કરી દેશું। તો આપણે પીસેલો બધું સામગ્રી એક સાઈડ મૂકી દેશું અને અહીંયા મેં એક ટુકડો આદુનો, 4 લીલા મરચાં અને થોડા મીઠા લીમડાના પાન લીધેલા, એ મિક્સર જારમાં લઈ અને પીસી લેશું। આ ભજીયામાં મીઠા લીમડાનો પાનનો ખૂબ જ સરસ સુગંધ અને સ્વાદ આવે છે, તો ખાસ નાખવાના। તો લીલા મરચાં, આદુ અને લીમડો પણ પીસી લેશું। અહીંયા આદુ મરચાં પીસી લીધા છે। તો આપણે પીસેલા આદુ મરચાંમાંથી 1 ચમચી જેટલા આદુ મરચાં પીસેલી સામગ્રી સાથે મિક્સ કરશું અને બાકીના આદુ મરચાં આપણે આગળ ઉપયોગમાં લેશું। તો એ સાઈડ પર રાખી દઈશ। અને અહીંયા વેજીટેબલમાં મેં અહીંયા 5 બટેટા છાલ ઉતારીને લીધા છે। મેં નાની સાઇઝના બટેટા લીધા છે એટલે 5 લીધા છે। જો તમે મોટા લેતા હોય તો 2 લેવાના। એક ટુકડો દૂધીનો લીધો છે। તો દૂધી અને બટેકા આપણે પીસેલા મિશ્રણ સાથે છીણી અને નાખી દેશું। અહીંયા બટેકા છીણી લીધા છે, એ જ રીતે દૂધી પણ છીણી લેશું। અહીંયા દૂધી અને બટેકા છીણી લીધા છે। આ ભજીયામાં નાખવા માટે દૂધી એકદમ કૂણી હોવી જોઈએ, મોટા બિયાવાળી હશે તો ભજીયામાં બિલકુલ સ્વાદ સારો નહીં આવે। હવે છીણેલા બટેટા અને દૂધી આપણે પીસેલા મિશ્રણ સાથે મિક્સ કરી દેશું। મસાલા કરી લેશું। મસાલામાં અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર, 1 ચમચી સફેદ તલ, 1 ચમચી વરિયાળી। જો તમે વરિયાળી ફરાળમાં ના ખાતા હોય તો નહીં નાખવાની, વરિયાળીથી આ ભજીયામાં બહુ સરસ સ્વાદ આવશે। ફ્રેશ કોથમરી, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું। અહીંયા મેં સિંધવ નમકનો ઉપયોગ કરેલો છે, તમે ફરાળમાં સિંધવ નમક ના ખાતા હોય ને સાદું નમક ખાતા હોય તો એ નમકનો ઉપયોગ કરી શકો છો। અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચીથી ઓછી હળદર અને 1 લીંબુનો રસ નાખશું। 1 ચમચી જેટલી ખાંડ નાખી અને બધું જ મિશ્રણ એક હાથેથી મિક્સ કરી લેશું। અહીંયા આપણે આમાં નાખેલી સામગ્રીમાંથી કોઈ વસ્તુ તમે ફરાળમાં ના ખાતા હોય એ વસ્તુ તમે સ્કીપ કરી શકો છો। બધું મિક્સ થયા પછી થોડું થોડું પાણી લેતા ભજીયા માટેનું બેટર તૈયાર કરી લેશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે હાથેથી ભેગું થાય એ રીતનું મિશ્રણ તૈયાર કરેલું છે। હજી આપણે આ મિશ્રણને ઢાંકીને થોડી વાર રાખી દેશું। સાબુદાણા અને મોરૈયો છે એ બેટરમાં રહેલું પાણી થોડું એબ્ઝોર્બ કરશે, તો બેટર હજી થોડું થીક થશે। તો આપણે આ બેટરને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપશું। ત્યાં સુધીમાં ભજીયા સાથે ખાવા માટેની નવી ચટણી તૈયાર કરી લઈએ। તો ભજીયા સાથે ખાવાની ચટણી બનાવવા માટે અહીંયા મેં 1 કપ દહીં લીધેલું છે। તો દહીંને પહેલાં તો ફોકની મદદથી આ રીતે ફેંટી લેશું અને એકદમ સ્મૂથ બનાવી લેશું। તો થોડી વારમાં જ તમે જોઈ શકો છો કે આપણું દહીં એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે। હવે જે આપણે આદુ મરચાં પીસેલા રાખેલા એ આદુ મરચાં દહીંમાં મિક્સ કરી દેશું। સ્વાદ પ્રમાણે સિંધવ નમક નાખશું, અડધી ચમચી દળેલી ખાંડ,
અને થોડો શેકેલ જીરાનો પાવડર નાખી અને બધું મિક્સ કરી લેશું. તો માત્ર અડધી મિનિટમાં જ આપણી ફરાળી ચટણી તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે ફટાફટ તૈયાર થઈ જતી આપણી ફરાળી ચટણી તૈયાર છે. થોડી વાર પછી બેટર ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં બેટર થોડું થીક થઈ ગયું છે. તો પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણું બેટર આવી ગયું છે. હવે ભજીયા બનાવશું. ભજીયા બનાવવા માટે અહીંયા ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હું અત્યારે આ બેટરમાં સોડા કે ઈનોનો ઉપયોગ નથી કરતી, પણ જો તમે ફરાળમાં સોડા કે ઈનોનો ઉપયોગ કરતા હોય તો થોડું ઈનો ફ્રૂટ સોલ્ટ કે સોડા નાખી શકો છો. પણ અત્યારે આપણે આ બેટરમાં દૂધી અને બટેકાના છીણનો ઉપયોગ કરેલો છે. તો આપણા ભજીયા એકદમ સોફ્ટ જ બનશે. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના ભજીયા બનાવી લેશું. એક વખત તેલ ગરમ થતાં ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું. ભજીયા તેલમાં નાખ્યા પછી તરત જ પલટાવવાના નથી, થોડા ફ્રાય થાય પછી જ આપણે પલટાવશું. હવે હળવે હાથે ભજીયાને પલટાવી લેશું. આપણે આ ભજીયામાં સામો અને સાબુદાણા બંને પલાળ્યા વગર જ ઉપયોગમાં લીધા છે. એટલે ગેસની ફ્લેમ ધીમી રાખી અને ભજીયાને સારી રીતે તળવા દેવાના અને પછી જ આપણે ભજીયાને બહાર કાઢશું. ગેસની ફ્લેમ ફાસ્ટ નથી રાખવાની. જો ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશો તો ભજીયા ઉપરથી તો ચડી જશે પણ અંદરથી કાચા રહેશે. અહીંયા આપણા ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો એક્સ્ટ્રા તેલ નિતારી અને પ્લેટમાં કાઢી લેશું. આ રીતે જ બાકીના ભજીયા પણ બનાવી લેશું. તો ગરમા ગરમ ભજીયા સર્વ કરશું. તો તૈયાર છે નવા જ ફરાળી ભજીયા અને સાથે નવી નવી ફરાળી ચટણી. ફ્રેન્ડ્સ, આ ભજીયા એટલા સ્વાદિષ્ટ થાય છે કે તમે વ્રત કે ઉપવાસ વગર પણ આ ભજીયા બનાવશો. તો તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ સરસ જાળીદાર, પોચા અને ઉપરથી ક્રિસ્પી એવા આપણા ભજીયા તૈયાર થયેલા છે અને સાથે આપણી ફરાળી ચટણી. તો રાહ શેની જુઓ છો? વ્રત ઉપવાસમાં આ નવા જ ભજીયા અને ફરાળી ચટણી બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ નવી રીતે બનેલા ભજીયા અને ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.